કેમ છો બધા? મજામાં જશો? આજે આપણે બનાવી રહ્યા છીએ ગાજરનો હલવો. મેં અહીંયા કિલો 1 ગાજરની આ રીતે છાલ ઉતારીને લીધેલા છે અને એનું આપણે આ રીતે ખમણીની મદદ વડે ખમણી લેશું અને એનું આ રીતનું આપણે છીણ બનાવી લેશું. હવે આપણે ગાજરને આ રીતે છીણી અને એકદમ ખમણ તૈયાર કરી લીધું છે અને હવે આપણે ગેસ પર પેનમાં 4 ચમચી ઘી નાખી અને ઘી ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે એમાં ગાજરને સાતળશું. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર મીડિયમ કરી અને પછી આપણે આ રીતના એમાં ગાજર ઘીમાં સાતળશું. હવે આપણે આને ઢાંકી અને થોડી વાર માટે એને ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. 15 મિનિટ જેવું આપણે આ રીતના મીડિયમ ગેસની ફ્લેમ પર ઢાંકીને ગાજરને કૂક થવા દીધા છે. તો હવે આપણા ગાજર વ્યવસ્થિત ચડી ગયા છે. તો તેમાં હવે આપણે જે મેં અહીંયા 4 પેંડા લઈ અને એનો માવો બનાવેલો છે તે એમાં નાખીશું. અને મેં અહીંયા કિલો 1 ગાજરની સામે 1 કપ ખાંડ લીધેલી છે. પછી તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો. તો એ બધી વસ્તુ હવે આપણે આમાં નાખીશું. સૌથી પહેલા આપણે પેંડાનો માવો નાખીશું. અને પેંડા ના નાખવો હોય તો તમે બહારથી મળતો છૂટો માવો પણ લઈને નાખી શકો છો અથવા એની જગ્યાએ મલાઈ પણ નાખી શકીએ. હવે આપણે એમાં 1 કપ ખાંડ નાખી દઈશું. હવે આપણે આમાં 1 વાટકી દૂધ પણ નાખીશું. આ રીતના ધીમે ધીમે હલાવતા જઈશું અને થોડું દૂધ નાખતા જઈશું જેથી કરી અને ખાંડ ઓગળી જાય અને એની સરખી ચાસણી આવી જાય. ગેસની ફ્લેમ તો મીડિયમ જ રાખીશું. હવે આપણે એમાં એક હાવ નાની એવી ચમચી ફૂડ કલર નાખીશું જે તમે તમારા સ્કીપ પણ કરી શકો છો. જો ઈચ્છા હોય તો નાખો, બાકી ના નાખો તો પણ ચાલે. ફૂડ કલર આ રીતે નાખી અને એને હલાવીશું.
આ રીતે ના નાખવો હોય તો ફૂડ કલરને તમે દૂધમાં ઓગાળીને પણ નાખી શકો છો. ફૂડ કલર ઓપ્શનલ છે, તમારી ઈચ્છા મુજબ નાખવો. દૂધ નાખી અને પછી આને આપણે હજુ 2 મિનિટ માટે આ રીતે ઢાંકી અને કૂક થવા દેશું. તો હવે તૈયાર છે આપણો હલવો. હવે આપણે આમાં કાજુ બદામ નાખી દઈશું. કાજુ બદામ પિસ્તા તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તૈયાર છે આપણો ગાજરનો હલવો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા ફેમિલી મેમ્બર ફ્રેન્ડ્સમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.